પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પેન્ટેડ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ એડવર્બ્સ, જેને ગુજરાતીમાં કહેવામાં આવે છે ક્રિયા વિશેષણ. તો ક્રિયા વિશેષણ કઈ જગ્યાએ યુઝ થાય છે તેની ચર્ચા કરીએ. આપણે એક ટોપિક જોયો હતો લાસ્ટ લેક્ચરમાં, નાઉન્સ. નાઉન્સનો મિનિંગ થાય નામ, નેમ, પ્લેસ, એનિમલ, થિંગ. વસ્તુ, જગ્યા, પ્રાણી કે કોઈ વ્યક્તિનું નામ હોય એને આપણે નાઉન્સમાં દર્શાવીએ છીએ. ફોર એક્ઝામ્પલ, એક નાઉન છે ટેબલ. બરાબર, ટેબલ. ટેબલ એક વસ્તુનું નામ છે. તો હવે નાઉનના અર્થમાં જે વધારો કરે એને આપણે વિશેષણ કહેતા હતા, એડજેક્ટિવ કહેતા હતા, યાદ હોય તો. બરાબર, એડજેક્ટિવનો મિનિંગ થાય વિશેષણ. વિશેષણ એટલે એવા શબ્દો જે નામના અર્થમાં વધારો કરે. ફોર એક્ઝામ્પલ, ટેબલ છે તો એ કેવું છે એના વિશે વિશેષ દર્શાવતું હોય કંઈક, એવા શબ્દોને એડજેક્ટિવ કહેવામાં આવે. બરાબર, ફોર એક્ઝામ્પલ, બ્લેક ટેબલ, કાળું ટેબલ. લોંગ ટેબલ એટલે કે લાંબુ ટેબલ, વ્હાઇટ ટેબલ ઓર એટસેટ્રા. તો આવા જે વર્ડ્સ છે, બ્લેક, લોંગ, પછી વુડન ટેબલ, આ બધા એડજેક્ટિવ્સ કહેવામાં આવે, વિશેષણ કહેવામાં આવે. તો એને નામના અર્થમાં વધારો કર્યો ને, કંઈક વધારે કહેવા માંગે છે. બરાબર ને, બ્લેક ટેબલ, લોંગ ટેબલ, વુડન ટેબલ, લાકડાનું ટેબલ. તો એને આપણે કીધું એડજેક્ટિવ્સ. પણ આજે આપણે જોઈએ છીએ એડવર્બ્સ. એડજેક્ટિવ વિશે પણ આપણે વધુ ચર્ચા કરીશું, પણ એડવર્બ્સ પહેલાનો ટોપિક છે આપણો. એડવર્બ્સનો મિનિંગ થાય છે ક્રિયા વિશેષણ. જેમ નામ છે એમાં વધારો કરતા શબ્દને વિશેષણ કહેવામાં આવે, એડજેક્ટિવ કહેવામાં આવે, એમ ક્રિયાપદ છે, ક્રિયાદર્શક શબ્દો છે. નાઉન્સમાં વધારો કરે, નાઉન્સના અર્થમાં વધારો કરે એને એડજેક્ટિવ કહેવાય. અને ક્રિયાદર્શક શબ્દો એટલે વર્બ્સ, વર્બ્સના અર્થમાં વધારો કરે એની વિશેષતા દેખાડે એને ક્રિયા વિશેષણ કહેવાય. ફોર એક્ઝામ્પલ, વર્બ્સ કયા કયા છે, ક્રિયાદર્શક શબ્દો અમુક જોઈએ આપણે. પ્લે, વોક, પ્લે એટલે રમવું, વોક એટલે ચાલવું, ડાન્સ એટલે નૃત્ય કરવું. હવે આ જે શબ્દો છે ક્રિયાદર્શક શબ્દો, એમાં હું વધારો કરું કંઈક તો એને કહેવામાં આવે ક્રિયા વિશેષણ. ફોર એક્ઝામ્પલ, પ્લે ફાસ્ટ એટલે કે જલ્દી રમો. બરાબર, પ્લે ફાસ્ટ. પછી વોક સ્લોલી, ધીમે ચાલો, વોક સ્લોલી. ડાન્સ નાઇસલી, નૃત્ય સરસ રીતે કરો. બરાબર ને, અથવા તો ડાન્સ સ્મૂથલી. તો આ બધા જે શબ્દો છે આ ક્રિયાદર્શક શબ્દોમાં વધારો કરે છે. એવા વર્ડ્સને કહેવામાં આવે ક્રિયા વિશેષણ. નામના અર્થમાં વધારો કરે એને કહેવામાં આવે એડજેક્ટિવ્સ, વિશેષણ. અને ક્રિયા વિશેષણ એને કહેવાય જે ક્રિયાપદના અર્થમાં વધારો કરે. શેના અર્થમાં? ક્રિયાપદના અર્થમાં. ક્રિયાપદ એટલે ક્રિયા દર્શાવતા શબ્દો. તો આ જે ફાસ્ટ, સ્લોલી અને નાઇસલી આવા શબ્દો જે નીકળીને આવ્યા એને આપણે ક્રિયા વિશેષણ કહીશું. બરાબર, જોઈએ આપણે. હાઉ ઇઝ ધ ચાઇલ્ડ સ્લીપિંગ? હાઉ પૂછવાથી આપણને ક્રિયા વિશેષણ મળે. હાઉ એટલે આ ચાઇલ્ડ જે છે, બાળક, એ કેવી રીતે સૂતો છે, સૂવે છે. તો આન્સરમાં આ રીતે કહે છે, ધ ચાઇલ્ડ ઇઝ સ્લીપિંગ સાઉન્ડલી. સાઉન્ડલી એટલે કે ઘસઘસાટ ઊંઘે છે. ધ ચાઇલ્ડ ઇઝ સ્લીપિંગ સાઉન્ડલી. તો સાઉન્ડલી જે વર્ડ આવ્યો એને શું કહીશું આપણે? ક્રિયા વિશેષણ. હાઉ ડીડ ધ બેગર સિંગ એટલે કે ભિખારીએ કઈ રીતે ગાયું? તો ધ બેગર સેંગ સ્વીટલી. ભિખારીએ સ્વીટલી ગાયું, બહુ મધુરતાથી ગાયું. તો મધુરતાથી ગાયું એ ક્રિયા કઈ રીતે કરી એવો ભાવ દેખાડે છે ને. તો ક્રિયાના અર્થમાં વધારો કરી એને આપણે કહી દઈશું વિશેષણ. કેવું વિશેષણ? ક્રિયા વિશેષણ. હાઉ વિલ ધ સોલ્જર્સ ફાઇટ એટલે કે સોલ્જર્સ, સૈનિકો કેવી રીતે લડશે? તો ધ સોલ્જર્સ વિલ ફાઇટ બ્રેવલી. સોલ્જર્સ એટલે સૈનિકો બહાદુરીથી લડશે, બહાદુરીથી કંઈક ક્રિયા કરશે. બરાબર ને, તો બહાદુરીથી એટલે ક્રિયા વિશેષણ, એડવર્બ્સ. ક્રિયા કઈ રીતે થવા જઈ રહી છે એની વિશે વિસ્તૃત માહિતી આપે એટલે એડવર્બ, એટલે ક્રિયા વિશેષણ. તો ઉપરના વાક્યમાં આપણને ખબર પડી કે સાઉન્ડલી, સ્વીટલી અને બ્રેવલી આ બધા શબ્દો ક્રિયા કેવી રીતે થવાની છે કે થઈ અને થશે એ બતાવે છે. વળી એ શબ્દો ક્રિયાપદના અર્થમાં વધારો પણ કરે છે. ઓકે, એ બધા શબ્દોને એડવર્બ્સ કહીશું આપણે. પછી છે વેન. આપણે વેન પૂછીએ તો પણ ક્રિયા વિશેષણ મળી જાય. વેન એટલે ક્યારે. વેન ઇઝ રમેશ કમિંગ ફ્રોમ મુંબઈ? રમેશ મુંબઈથી ક્યારે આવી રહ્યો છે? વેન ઇઝ કમિંગ. બરાબર ને, તો એનો આન્સર આમ આપે છે, હી ઇઝ કમિંગ ટુડે. તે આજે આવી રહ્યો છે. તો ટુડે જે વર્ડ છે ને, આવી રહ્યો છે પણ ક્યારે? આજે. ટુડે જે વર્ડ છે એના આવવાની ક્રિયાને વિશેષતા આપે છે. બરાબર ને, એમાં એના અર્થમાં વધારો કરે છે. તો ટુડે
ને આપણે કહીશું એડવર્બ, ક્રિયા વિશેષણ. એડવર્બ્સના પણ ઘણા બધા ટાઈપ્સ છે. ક્રિયા વિશેષણ ઘણા બધા આવે. ફોર એક્ઝામ્પલ, સમય દર્શક આવે, આ સમય દર્શાવે છે, આ જે આવશે એમ. પછી આ જે છે એ એની ક્રિયા કેવી રીતે થાય છે એના વિશે માહિતી આપે છે. આ જે છે એ ક્રિયા વિશે માહિતી આપે છે. તો ક્રિયા વિશે માહિતી આપતું હોય તો એને રીતદર્શક એડવર્બ કહેવામાં આવે, રીતદર્શક ક્રિયા વિશેષણ કહેવામાં આવે. એની વિશે આપણે આગળ જોઈએ. એની પહેલા, વેન ડીડ હી ગો ટુ મુંબઈ, તે મુંબઈ ક્યારે ગયો હતો. વેન ડીડ હી ગો, તે ક્યારે ગયો હતો. ડીડ થી પ્રશ્ન પૂછ્યો એટલે ભૂતકાળ છે. તો એનો આન્સર આ રીતે આપે છે, હી વેન્ટ યસ્ટરડે, તે ગઈકાલે ગયો હતો. તો ગઈકાલે સમય દર્શક છે, બરાબર ને. ગઈકાલે ગયો હતો, તો ક્રિયા ગઈકાલે થઈ હતી એવો ભાવ છે, એડવર્બ થઈ ગયું. વેન વિલ ધ સર્વન્ટ કમ, સર્વન્ટ નોકર ક્યારે આવશે. તો ધ સર્વન્ટ વિલ કમ સૂન, જલ્દી આવશે. તો સૂન જે શબ્દ છે એ પણ એક ક્રિયા વિશેષણ થઈ જાય. ઉપરના વાક્યમાં ટુડે, યસ્ટરડે, સૂન જેવા શબ્દો ક્રિયા ક્યારે થાય છે, ક્યારે થઈ અથવા ક્યારે થવાની છે એ બતાવે છે. વળી તે શબ્દો ક્રિયાપદના અર્થમાં વધારો પણ કરે છે, એટલા માટે એ બધા શબ્દો એડવર્બ્સ છે, ક્રિયા વિશેષણ છે. પછી જોઈએ, વેર ઇઝ ધ બેગર સ્ટેન્ડિંગ, ભિખારી ક્યાં ઊભો છે. ધ બેગર ઇઝ સ્ટેન્ડિંગ ધેર, ભિખારી ત્યાં ઊભો છે, ત્યાં, બરાબર ને. એની જગ્યા, ઊભા રહેવાની જગ્યા દેખાડે છે, તો સ્થળ દર્શક પણ ક્રિયા વિશેષણ હોય છે. વેર ડીડ ધે ગો, તેઓ ક્યાં ગયા હતા. તો ધે વેન્ટ આઉટ, તેઓ બહાર ગયા હતા. તો આઉટ જે છે એ એડવર્બ બની ગયો. વેર શેલ વી સિટ, આપણે ક્યાં બેસીશું. વી શેલ સિટ હિયર, આપણે અહીંયા બેસીશું. જો અહીંયા જે શબ્દ છે એ પણ એક એડવર્બ છે. તો ઉપરના વાક્યમાં આપણને ધેર, આઉટ અને હિયર જેવા શબ્દો મળ્યા, એ ક્રિયા કઈ જગ્યાએ થાય છે એ દેખાડે છે. તો ક્યાં થઈ અથવા ક્યાં થવાની છે, આ બધા શબ્દો ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે, એટલા માટે એડવર્બ્સ છે, બરાબર ને. પછી જોઈએ, જે શબ્દ ક્રિયા કેવી રીતે, ક્યારે અને ક્યાં થાય છે, થઈ અથવા થશે એ બતાવે, તે ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે, એને એડવર્બ્સ કહેવાય. જે એડવર્બની ક્રિયા કેવી રીતે થઈ છે, હવે એના ટાઈપ્સ કઈ છે આપણને, બરાબર, પ્રકારો. પહેલું આવે છે એડવર્બ ઓફ મેનર, એટલે કે રીત દર્શક. આપણે જે પહેલું જોયું ને, રીત દર્શક, કેવી રીતે થયું છે એટલા માટે. સાઉન્ડલી, કેવી રીતે સૂતું છે. ઘસઘસાટ, કેવી રીતે ગાય છે. સ્વીટલી, સુંદરતાથી, મધુરતાથી. તો આ બધા શબ્દો મેનર દેખાડે છે, એની રીત દેખાડે છે. પછી બીજું આવે છે એડવર્બ ઓફ ટાઈમ, કયા સમયે આવશે, કયા સમયે આવું થશે. તો ટુડે, યસ્ટરડે, ટાઈમ દેખાડે છે, એ પણ એડવર્બ ઓફ ટાઈમમાં આવી જાય. પછી કઈ જગ્યા છે, લોકેશન દેખાડે, પ્લેસ દેખાડે, તો એડવર્બ ઓફ પ્લેસ, એને પણ ક્રિયા વિશેષણ કહેવામાં આવે. તો બીજો ટાઈપ થઈ ગયો એડવર્બ ઓફ ટાઈમ, સમય દેખાડતો શબ્દ. ટુડે, યસ્ટરડે, સૂન. અને એડવર્બ ઓફ પ્લેસ, સ્થળ દર્શક ક્રિયા વિશેષણ, ધેર, આઉટ, હિયર, બરાબર. પછી આ બે વાક્યો છે જેમાં તમને કમ્પેરિઝન કરવાની છે, બરાબર. ફોર એક્ઝામ્પલ, અહીંયા જે તમને આપ્યું છે ને એને કહેવામાં આવે છે વિશેષણ, અને અહીંયા જે આપ્યું છે ને એને કહેવામાં આવે છે ક્રિયા વિશેષણ. હવે બંને વચ્ચે શું તફાવત છે એ આપણે જોઈએ. વિશેષણમાં આપણે જોઈએ છીએ કે નામના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહેવાય, બરાબર. શી હેઝ અ સ્વીટ વોઇસ, તેને મધુર અવાજ છે, તેની પાસે મધુર અવાજ છે. અવાજ પણ કેવો, મધુર, એટલા માટે સ્વીટ એક વિશેષણ થઈ ગયું, બરાબર. અવાજ એક નામ છે, નામના અર્થમાં વધારો કર્યો એટલે વિશેષણ થઈ ગયું. પણ અહીંયા જુઓ તમે, શી સિંગ્સ સ્વીટલી, તે મધુરતાથી ગાય છે. તો મધુરતાથી ગાવાની જે ક્રિયા છે એમાં વધારો કર્યો, ક્રિયાપદમાં વધારો કર્યો, તો એને શું કહીશું આપણે, ક્રિયા વિશેષણ. હી હેઝ અ લાઉડ વોઇસ, તેની પાસે મોટો અવાજ છે. હી સ્પીક્સ લાઉડલી, તે મોટેથી બોલે છે, બરાબર, ક્રિયા કરે છે. તો ક્રિયાના અર્થમાં વધારો થયો એટલે ક્રિયા વિશેષણ. હી ઇઝ જેન્ટલ બોય, તે એક નમ્ર છોકરો છે. હી સ્પીક્સ જેન્ટલી, તે નમ્રતાથી બોલે છે. હી ઇઝ હેપી બોય, તે એક સુખી વ્યક્તિ છે. તો સુખી વિશેષણ. હી લિવ્સ હેપીલી, તે સારી રીતે જીવે છે, સુખથી જીવે છે. તો એ પણ ક્રિયા વિશેષણ થઈ જાય. હી ઇઝ અ ફેથફુલ સર્વન્ટ, તે એક વિશ્વાસુ નોકર છે. હી વર્ક્સ ફેથફુલી, તે ફેથફુલી વફાદારીથી કામ કરે છે. તો એ એક ક્રિયા વિશેષણ થઈ જાય. તો ડાબી બાજુ જે વાક્યો આપણે જોયા એમાં સ્વીટ, લાઉડ, જેન્ટલ, હેપી, ફેથફુલ, આ બધા જે વર્ડ્સ છે એ શબ્દો નામના અર્થમાં વધારો કર્યો, તે એટલે એને આપણે કહીશું વિશેષણ. અને જમણી બાજુ જે વાક્ય આપણે જોયા, સ્વીટલી, લાઉડલી, જેન્ટલી, ફેથફુલી, હેપીલી, આ બધાએ ક્રિયાપદના અર્થમાં વધારો કર્યો, એટલા માટે એને ક્રિયા વિશેષણ કહીશું. ઓકે, સમજ આવી. આ રીતે અંગ્રેજીમાં ગુણવાચક વિશેષણને એલવાય પ્રત્યે લગાડી દેવાય, બરાબર. ફોર એક્ઝામ્પલ, આ બધા જે નામો છે ને એમાં એલવાય પ્રત્યે લાગી જાય તો વિશેષણ ક્રિયા વિશેષણ બની જાય. ફોર એક્ઝામ્પલ, સ્વીટ તો સ્વીટલી,
લાઉડ લાઉડલી, જેન્ટલ જેન્ટલી, હેપી હેપીલી, ફેithફુલ ફેithફુલી. ઓકે, પછી જોઈએ. હવે બે નોંધ છે એ તમારે યાદ રાખવાનું છે. જો વિશેષણના છેડે LE હોય તો ઈ કાઢીને માત્ર વાય લગાડવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, આ એક નામ છે, નામનું મારે ક્રિયા વિશેષણ બનાવવું છે. તો કઈ રીતે બને? જો છેલ્લે ઈ હોય ને તો ઈ કાઢી નાખવાનો અને વાય લગાડી દેવાનો, જેન્ટલનું જેન્ટલી. ઓકે, ઈ નીકળી જશે. આ પહેલી નોંધ. પછી બીજું છે, જો વિશેષણના છેડે વાય હોય અને વાયની પહેલા અક્ષર વ્યંજન હોય તો LY લગાડવાનું નહીં. LY લગાડતા પહેલા વાયનો આય કરી નાખવાનો. બરાબર? જેમ કે હેપી છે, છેલ્લે વાય આવ્યું, એની પહેલા વ્યંજન છે, તો LY લગાડતા પહેલા વાયનું આય થઈ જશે. બરાબર? હેપી તો હેપીલી, ખ્યાલ આવશે. પછી જોઈએ તો શબ્દો છે લાઉડલી મોટેથી, ટુમોરો આવતીકાલે, યસ્ટરડે ગઈકાલે, બ્રાઇટલી એટલે પ્રકાશિત, આઉટ એટલે બહાર, સ્લોલી ધીમેથી, રેગ્યુલરલી નિયમિતપણે, કાઇન્ડલી દયાથી, વાઇસલી ડહાપણથી, બુદ્ધિથી, અર્લી એટલે કે વહેલા. જોઈએ સિતારાઓ કઈ રીતે ચમકતા હશે? ઓફકોર્સ બ્રાઇટલી ચમકતા હશે. તો બ્રાઇટલી ફર્સ્ટ આન્સર થશે. બરાબર છે? બ્રાઇટલી પ્રકાશિત છે, શાઇન કરે છે. ધ ઓલ્ડ મેન વોઝ વોકિંગ એટલે કે વૃદ્ધ માણસ ચાલી રહ્યો હતો. કેવી રીતે ચાલતો હશે તમે વિચારો તો? સ્લોલી ચાલતો હોય, બરાબર ને? ધીમેથી ચાલી રહ્યો હતો. ડુ નોટ ટોક બ્લેન્ક ઇન ધ ક્લાસરૂમ એટલે કે ક્લાસરૂમમાં કેવી રીતે ન બોલવું જોઈએ? લાઉડલી ન બોલવું જોઈએ, મોટેથી ન બોલવું જોઈએ. આ થર્ડનો આન્સર થશે. આઈ વેન્ટ ટુ બેડ હું સૂતો. આઈ વેન્ટ ટુ બેડ હું પથારી પર સૂતો. ક્યારે સૂતો હશે? યસ્ટરડે, કેમ કે આપણને વેન્ટ આપ્યું છે. બરાબર? વેન્ટ જે છે એ ભૂતકાળનો શબ્દ છે એટલે ગઈકાલે સૂતો. આઈ વેન્ટ ટુ બેડ યસ્ટરડે હું ગઈકાલે સૂતો. માય ફાધર હેડ ગોન. માય ફાધર હેઝ ગોન મારા પિતા ગયા છે. તો ક્યારે ગયા છે? માય ફાધર હેઝ ગોન મારા પિતા ગયા છે. ગોન આઉટ બહાર ગયા છે. બરાબર ને? તો બહાર જે છે એ ક્રિયા વિશેષણ છે. તો આ રીતે એનો સિક્વન્સ થશે, એના આન્સર આ રીતે આવશે. બાકીના આન્સર તમારે જાતે સોલ્વ કરવાની ટ્રાય કરવાની છે. આગળ આપણે જોઈએ ગુજરાતીમાંથી અંગ્રેજી ભાષાંતર. તેણે પોતાનું કામ સારી રીતે કર્યું. સારી રીતે એક ક્રિયા વિશેષણ છે. બરાબર? તો સારી રીતે કર્યું એટલે વેલ. હી કર્યું હતું એટલે ભૂતકાળ થઈ ગયો. હી ડીડ એણે કર્યું. બરાબર? હી ડીડ હીઝ હોમવર્ક. કામ એટલે વર્ક. હી ડીડ હીઝ વર્ક વેલ. તેણે પોતાનું કામ સારી રીતે કર્યું. તે મોડો આવ્યો છે તેથી બહાર ઊભો છે. ઊભો છે એ ઘટના અત્યારે શરૂ છે. મોડો આવ્યો છે એ ઘટના હજુ હમણાં પૂરી થાય. પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ વર્તમાનકાળ બે ભેગું છે. બરાબર ને? તે મોડો આવ્યો છે તો હી હેઝ કમ લેટ. તે મોડો આવ્યો છે તેથી તે બહાર ઊભો છે. સો હી ઇઝ સ્ટેન્ડિંગ આઉટ. તે બહાર ઊભો છે. હી ઇઝ સ્ટેન્ડિંગ આઉટ. તેથી કહેવા માટે સો વાપરીએ આપણે શબ્દ. બરાબર? તે મોટેથી રડવા લાગ્યો તો હી રડવા લાગ્યો, રડવાનું શરૂ કર્યું એમ કહે છે. બરાબર? તો શરૂ કર્યું એમ કહેવા માટે આપણે કહીએ છીએ હી બિગેન ક્રાઇંગ. હી બિગેન ટુ ક્રાય. રડવાનું શરૂ કર્યું. હી બિગેન ટુ ક્રાય લાઉડલી મોટેથી. હી બિગેન ટુ ક્રાય લાઉડલી. પછી હું રાત્રે ઘસઘસાટ ઊંઘું છું. રોજની ક્રિયા છે, સાદો વર્તમાનકાળ. આઈ સ્લીપ સાઉન્ડલી. આઈ સ્લીપ સાઉન્ડલી એટ નાઇટ. રાત્રે. બરાબર? હું રાત્રે ઘસઘસાટ ઊંઘું છું. ઘસઘસાટ એટલે સાઉન્ડલી. પછી આવતીકાલે નિશાળે વહેલા આવજો. આપણને ઇન્સ્ટ્રક્ટ કરે છે, સૂચના આપે છે. આવતીકાલે નિશાળે વહેલા આવજો. તો કમ ટુ ધ સ્કૂલ. નિશાળે આવજો. કેમ? વહેલા. તો અર્લી. કમ ટુ ધ સ્કૂલ અર્લી. અને આવતીકાલે કહેવા માટે આપણે શબ્દ વાપરીએ છીએ ટુમોરો. કમ ટુ ધ સ્કૂલ અર્લી ટુમોરો. આવતીકાલે સ્કૂલે વહેલા આવજો. બરાબર? આ રીતે આપણે ક્રિયા વિશેષણનો ઉપયોગ કરીને વાક્યો બનાવ્યા. બાકીના સેન્ટેન્સીસ તમારે જાતે ટ્રાય કરવાની છે, સોલ્વ કરવાની. અને જે નવા શબ્દો હોય એ તમારે લર્ન કરવાના છે, પાકા કરવાના છે. ઓકે, તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો પેઇન્ટેડ લર્નિંગ. પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ.